જહાની જગ્યા માથે બાપ હોશીને દીકરો પાર હોશે મારી ધામાના બેસણાની દી એ અમારી વડિયા દિયા ગઈ તનવારી જો તારા સિવાય જગતમાં કેને માથે ઓળતો કરવો હું ફરી ગયો તો તને સમજાવવા વાળા તને બનાવવા વાળા જાણવા મારા બાપ હોશે જોઈએ મારા હુડલે ઢાઈકા બસલાનો એ માળો એ વિખાવા દેતી મારી વસ્તી કદાચ બે જાય વધેમાં જાય અને મારી વસ્તી માથે કોઈ માથા વિનાના બેગ જાગે અને મને વડી આદિયા શખ્સને હાથ કરે બધા અને મારી વસ્તી માથે જો મેઘા ડુંગરનો સાયો ન કરું ને મને વડી આદિયા કરીને ફોન કરે ભાઈ વસ્તી વધેમાં રખડે છે પણ બાપ ઓલા 52 પાનાનો છોકરો હોય ને એમાં બધા સુખિયા ન હોય કોક દુખિયા હોય મારા બાપ આવશે જોઈજે તારી ગતિને રતિને જાણવા વાળા હતા ને તો હાઈલા ગયા કારણ જગતમાં ભાઈઓની માલી પરથી ભાવ ઘટી ગયો હકામાંથી હકવટું ખૂટી ગયું માથે મારી બાઈની વસ્તી આજ મુઠ્ઠી વાપરે છે અને મને દાદા ઓશીની દેવીને ટપોરો મારે બધા અને
અને કદાચ જો મુઠ્ઠી વાપરે જો મૂળાનો હિસાબ કરી અને કદાચ જો મારી બાઈના સંદર્ભે લેખ નો લખાવી દઉં ને તો તમારા દાદા હૌસીની દેવીને મને તારો સાડીઓ લાગી જાય કોઈ વેગડું જાજ આવે અને મદરિયા વેગડું જાજ લઈ ગઈ અને કદાચ જો હીરની દોરી જો તૂટવા દોર મારી વસ્તીને લૂંટાવા દઉં ને તો મને સુછોડીને મને ધાબે ખાઈ સુછોડીને કોઈ લાગે હંમેશા કુંડના પહોળાનો ઉપરાણો તો રાજા વડલાના શેવાળાની માલિપાર મારો વીર હનુમાન બેઠો છે ને ઈ છે પણ મારા પ્રવીણ બુઆ મારા વીર હનુમાન માથે ભરોસો રાખે બેટા દુનિયાની માલિપાર રાજા વડલાના જુગ જાળવે મારી વસ્તી માથે કોઈ જાદુગરો કોઈ વિધાગરો બને અને કદાચ જો રાજા વડલાનો સીમાડો જો ટકવા દઉં ને એ તો મને ધાબે તેના વીર હનુમાનને મને ખોટ લાગી જાય ખોટ લાગી જાય જગતમાં આપ મારી નો ધરતીની માલિક પર કોઈ ધણી નો મારી હું તો તને એટલું કહું છું જગમાલિયાના નો આવડા પહોંચ્યા છે તારી ગોપરા વાળી મેરી રાજકોટની જગ્યા માથે પહોળા ભેગા છે નથી ભાઈઓના હોત નથી હગાનો હોત દુનિયામાં કોઈ નથી પણ જગમાલિયાનો હરી હરી વીડી વીડીની મારો બનાવ્યો છે હરી મેલડી એલે જગતલા ઓસિયારા ખાવા દેતી મારી મેલડી રે હું પરવેણીઓ ગરીબ છું મારો બાપ ગરીબ મારો સાજલ શાહપુરો ગરીબ પણ હે મારી મેલડી તું ગરીબ નથી કારણ મને મારા વડવા તને કેમ વધી ગયા છે તને કેમ પૂજી ગયા છે મને ખબર મારા માતની રાતલા રાતની દીદી વસતી સારા ફૂલાયા હુલા પર મરી દેવી રૂઠી તને કેદી દે આહોશ અરે મારી મેલડી કેદી મારું રાતનું બધું લૂંટાઈ જાય છે કેદી આવ્યું મારું રાતનું બધું લૂંટાવા બેઠું હતું કારણ મને દાંત કટાડી રોવરાવ રોવરાવ પેલા દાંત કટાડીને તારે રોવરાવો બેઠી થઈ પણ બેટા કદાચ મારી વસ્તી છે મારા કીધા પરમાણે હાઈલી આવે અને કદાચ મારી મેલડીના ચીલે આવી જાય બેટા જો એક દી જો પાછા રાજા કરી અને મારી વસ્તીની મનની છે જો નો કરી દઉં ને મને મેલડીને ખોટ લાગી જાય
બે ચક્કર માર લ્યો ફરીને એના ભેદ મન ઉકલે તેડાવો મારી આયુ ના યાદેવાન તન વધામણા મારા વીર ખેતલા સાર પાનાની એના અક્ષર મને ઉકલે નહીં પણ તેડાવો મારી આયુને આગેવાન મારા વીર ખેતલા ને બાપ હે તને વધામણા આવે મારી જીતના આખડા મારી ડાભીની રાબરી સાવુના લખેલા તો હવ વાંચી દઈએ પણ કદાચ દુનિયાની માલિક પર કદાચ મારી આયુના આગેવાન મારા વીર ખેતલા પાસે કદાચ કોરા લઈ આવો અને જો કોરા વાંચીને હાઈલી નો દાવલે એ તો જગતમાં મને આયુના આગેવાન મને વીર ખેતલાને ખોટ લાગે ઓ કુડની માલિપાર બેટા કમીનો પરવા દઉં અને કદાચ મારા ડાભીના પહોળા હોય બેટા અને મારા ડાભીનું કદાચ જો પડેલ પાણીનું હોય કદાચ જગતમાં જો પાયખુમાં લઈ અને બેટા પાયખું મારે કાઢું મારા ડાભીના કુંડને જો હોશિયારી ખાવા દઉં ને એ જગતમાં મને ચિત્રા ખડા વાળી મને સાવ કોઈ લાગે હો કોઈ નથી હો કારણ મારા દાદા જેરામિયાના પહોળા આ નો આવ્યા છે પણ બટા જગતની માલિક પર મારી ડાભીની સાઉન્ડ માથે ભરોસો રાખે અને કદાચ જો જગતની માલિક પર બટા આ જગા માથે મારી બાઈનો જો સૈનો નાવતો જો કદાચ નમવા દઉં ને એ તો તમને ચિત્તા ખડાના યુગ જાળવા મને ડાભીની સાઉન્ડ કોઈ લાગે હો
જૂના ઢોવાના સીમાડાની માલિક પર મારી કોઠાવાળી મારી રાજબાઈ બેઠી છે અને બધા જગતની માલિક પર તારા મૃત્યુના રોગ હોય અને બધા જૂના ઢોવાના સીમાડાની માલિક પર જો કદાચ આવા દઉં અને કદાચ જો જગતની માલિક પર મારા ડાભીના કદાચ પहुડા માથે કુડી આંખ કરે અને બટા જો હવા વેતની નાગણી બની જો ડહટ મારું ને એ તો કોઠાવાળી મને રાજબાઈને હોય લાગે લાલ નેજો સળાયો છે પણ મારી 18 વરણ છે ને બટા પણ 52 ગજનો નેજો સળાયો એ લાલ નેજાની માલી બાજુ કારો ડાક ફળવા દઉં ને તેથી મને રાજભાઈ ને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ કદાચ મને જૂના ઢોવાના કોઠાવાળી મને રાજભાઈ ને મને ધમા ભુવાની મને કાજભાઈ ને હાથ કરે અને બટા દુનિયાની માલિક પર મારી રાજભાઈ નો ભરોસો લઈને હાલી નીકળે અને કદાચ જો રૂવાણે ડાક પડવા દઉં ને એ તો મને ધમા ભુવાની મને રાજને ખોટ લાગે હો ખોટ લાગે હો શમશાન વાળાના કદાચ મને જેમાં દાદાને કદાચ ટકોરો મારે અને બટાઈ મારા પહુડા છે મારા પહુડા હમુ કદાચ જો થોડી આંખ કરી જાય અને બટા રાખજાણી કોઈ ધુમાનો કદાચ ઘા કરી જાય અને બટા જો સીમાનો કદાચ જો ઢુવાનો વરટવા દઉં જો પસાડીને મારું નહીં ને તેથી મને શમશાન વાળા મને જેમાં બાપાને ખોટ લાગે ભાઈ
ડાભીનો રખોલિયો મારો દાદા ભેમા દાદા જેવો ધણી સંસારની માલી પર બેઠો છે બાપ મારા બાપજી બુઆ કદાચ મારી ડાભીની કોઈ નિયારી નહીં પણ કદાચ દુનિયાની માલી પર જૂના ઢોવાના સંસારની માલી પર મારી ખાબિયા આવીને આહુડું પાડી જાય અને મારા બાવજીડાના મુખે કદાચ હું જેવો બાપો બોલું અને બટા જો દુનિયાની માલી પર જો કદાચ બોલીને બીજું બોલું તો ધરતીની માલી પરનો શબ્દ પડવા દઉં ને એ બાવજીડા તો દુનિયામાં મને જેવા બાપાને હોય લાગે હો મારો જૂના ડોવાનો ધણી મારા સેવા દાદા આવ્યા છે ત્યારે ભાવથી અમારે ભાઈનો ભાવ છે એટલે ઘણીવાર મારા દાદાને રમાડવા છે ત્યારે દાદાને શરીર ભરેલા સાફા રે દાદા જોડાડી મળું દાદાને શરીર ભરેલા સાફા રે દાદા જોડાડી મળું દાદા રૂમાલ દાદા તલવાર દાદા રૂમાલ દાદા તલવાર દાદા રૂમાલ રતા જરા જરા ઘૂઘરા વાગતા જરા ઘૂઘરા ના વાગતા
જોવા ઘણા બાકી છે. ઉધાર દેતા જેનો બાપ મને મરી ના ઉધાર દેતા જેનો બાપ મરી ગયો હોય જન્મતા શની જન્મતા હાલી નીકળી હોય પણ છે ને ઊંચા કોટડાની માલી પાસે ને કાર્યો વેરી જેને 100 મહિનાનો બાળો હતો ભાઈ ઘોડિયાની માલિકા જ્યારે કાર્યો ભીલ રોતો હતો ને એથી મારી સાઉન્ડ હતી ને આપે આવી હતી ભાઈ જગતમાં કીધું છે ને નામ રહનતા ઠકરા નાણા નહીં રહન કીર્તિ હુજા કોટડા જગ મે પાય નહીં પણ ભાઈ નાણા છે ને નાણા કમાઈ ગયેલા એ તો બાપા આપણા અહીંયા પૈડા રહેવાના કાંઈ ભેગું નથી લઈ જવાના પણ કાંઈ કેવું નામ કમાઈને આવીશું ને તો બે માણા યાદ કરશે ભલા માણા મળે મરી તીથવાલા ધરમનું માંડ્યું છે ને કદાચ મને સાઉન ને મને પાવાની દેવી ને મને કદાચ ટકોરો મારે અને સૈકા માથે મેં 52 ગજનો બટા નેજો સડાયો છે ને અને તીથવાની સૈકા માથે 3 પાળાનું ધરમલાની જો માયા છોડું ને તેથી મને છોટીલાની મને સાઉન ને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ ઓછી મૂડી અને કદાચ જો ઓછી મૂડી જો લૂંટાવા દઉં અને કદાચ મને સાઉન મને ગડે પાવાની મને કારુડી ટપોરો મારે અને બટા જો કદાચ દુનિયામાં મારી વસ્તીને લૂંટાવા દઉં ને એ તો મને પીઠવાના ધૂમ જાળવા સાઉન ને હરામ થઈ ગયો
મારા દાદા એ વિજલની કમાયું વાલી જગતની માલિક મારી વસ્તીની માલિક પર બટા કોઈ એરું માંડે અને કદાચ જો એરું અજાણ્યું જવા દઉં ને તો મને કદાચ પાવાની મને કારુડીને ખોટ લાગે ભાઈ સંખાલ કરના કોડાની સ્ત્રીના મુખે તો હવ દીકરાની કદાચ દેશરાજીને કદાચ ટકોરો મારે બધા જો પાવે ને કદાચ જો ઓછો નાખી જો દીકરા જેવા દાન નો દઉં ને જેથી મને સંખાલ કરના કોડાની દી મને દેશરાજીને મને ખોટ લાગે ખોટ લાગે ના સુખ સારવા પુના ખાવા દેતી તીથવાના સુખ સારવા સને પણ મારા વસ્તી કદાચ એક માળાના મોતીડા બની કદાચ મારી સંકલ્પ પરના ટોડાની દેવી બેસી પાસે માંગણી માંગે જગતની માનીમાં બટા મારી મોબાઈલ પાસે બટા માંગણીઓ માંગે કદાચ જો હારના માંગે તો જીતના દો ને તો મને સૂર્યાના દાજાની દેવી મને મોબાઈલ ને મને ફોટ લાગે ફોટ લાગે
કદાચ મને ધારાના ધણી મને કદાચ સુરવીરને કદાચ ટકોરો મારે ને બટા જો મારી ભાઈ અવર હોય કદાચ જો હવર કરી જો સમાર જો પાછો પડું ને તેથી મને ધારાના ધણી મને સુરવીરને મને ખોઈ લાગે હો ખોઈ લાગે કરતો ની મારા ધણી ધણી લાગે સુખીઓ વાડી વાવે છે માં ઉગા હોય દુખિયા છોડવા જેને લાયકી હોય કર્મની કેણી એમાં કેમ દેવા દોષ હે મારી અંબા મારી નેજારી ખોડિયાલ મારી કન્યાની નાગણી મારી મેરડી જોઈ જો મળે દેવા દે માયા છોડતી નહીં છોડતી સો વરાના બહલુડાના બાવડા સાયલા છે એવું મળી પણ બટા બહુડા છે મારા અંબાના છે આ જગત પૌડા કદાચ વધેની માલિકમાં જાય કદાચ મને અંબાને કદાચ મને ટપોરો મારે અને મારા પહુડાનો જો સાયલા બાવડા જેદી રેટા મેલું અને બટા જો વધ્યામાં લઈ જાય જો લૂંટામાં દેવ ને તેથી મને અંબાને મને ખોટ લાગે ભાઈ સુખ દુઃખ નો સનાથી હાજી ગાદી હોય તો હવ ધણી બને પણ મારી વસ્તીથી ભાંગલ ગાદી છે હારાનો હંગાથી હવ કરે પણ મારી વસ્તીની કદાચ જો ભાંગલ ગાદી કદાચ જો અંબા આવી ન બેહું ને તેથી મને અંબાને મને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ
વસ્તી માથે કોઈ જાદુગરો બને, કોઈ વિદાગરો બને, અને કદાચ મને કરંડિયાની નાગણી, કદાચ મને મેરડીના કદાચ ટપોરો મારે, અને જગતની માલિકા બટા મારી વસ્તી અમુક કોઈ પૂરી આંખ કરી જાય, અને મારી વસ્તીનો કોઈ ગરીબ જાણી કદાચ ધુમાનો ઘા કરી જાય, જો ધુમાનો હિસાબ લેવા આપે હું મેરડી નો જાઉં ને, એ દીદી મને મેરડીને મને મારી વસ્તીનો કંકો રામ છે ભાઈ, વસ્તીનો કંકો રામ છે ભાઈ. સિંહાના રેણ આવે ને કદાચ મને મેહરડીને કદાચ ટપોરો માર, જગતની માલિકા તારા સિંહાના રેણ જો હજમ કરતા જો પાછી પડું ને, તેથી મને કરંડિયાની નાગણી મને મેહરડીના હોય લાગે ભાઈ, હોય લાગે ભાઈ. કોઈ ન પિયર હોય કદાચ મને માતલીએ ધરાવાળી મને નેજારી ફોડીએ ને કદાચ ટકોરો મારે, ન પિયર નો જો માવતર નો બની જાવ, અને કદાચ જો 80 વર્ષની ડોહલી બની મારા પહોળા માથે જો બદરી રાતે હાથ ફેરવવા નો જાવ ને, તેથી મને ગણધરાના ખાટની દી મને નેજારી મને ફોડીએ ને ફોડ લાગે ભાઈ.
મહિનાનો દીકરો હોય કદાચ વધે વહી જાય અને બટા મારા રાઠોડના કદાચ પહુડા માથે કદાચ કુડી આંખ કરે અને મને રાઠોડની સાવને હાથ કરે અને બટા જો આંખોના નોતર નો ખેંચી લઉં ને એ તો મને રાઠોડની સાવનને ખોટ લાગે હો ખોટ લાગે હો રાઠોડ ફૂટી જાય ધન ફૂટી જાય દોલત ફૂટી જાય પણ કદાચ મારા રાઠોડ કુળની માલિક પર કદાચ ડુબડું પાડવું હોય અને બટા કદાચ જો ડુબડાને કદાચ મારા પાયખુમાં લીધા હોય જો પાયખું મારે કાઢું ને એ તો તમને રાઠોડની સાવને ખોટ લાગે ભાઈ ખોટ લાગે ભાઈ આ રાઠોડ બાપ મરી ગયો જન્મતા જન્મતા જેની જનતા હાલી નીકળી કાકા કોણ છે કટમ કોણ છે મામા કોણ છે મોહાર કોણ છે કાંઈ ખબર ન હોય આપણી માલિકો આણી નો રહી હોય ધરતીની માલિકો કોઈ ધણી નો રહી હોય ભાઈ કારણ એકના સમય આવડા પહોળા આયો ત્યારે ભાઈ વાત કરતા હતા ભાઈ માતાજી ની ખૂબ દયા છે માયા છે ધન છે દોલત છે ખૂબ છે અત્યારે તેની ખૂબ દયા છે પણ જેથી 10-15 વર્ષના વાણા વીતી ગયા બધા માણા દાદા ભોળવા દાડો લઈ કે મારું વસ્ત્ર લઈ મારી માગી મારા જેથી માથે દુખિયો સમય હોય ને તેથી દેવી હાંભળે સુખમાં નો હાંભળે માથે દુખિયો સમય હોય ને આંખની માલિકાથી દડ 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 આહુડા ફરતા તેથી દેવી હાંભળે સુખ હોય ત્યારે તો સાહેબી હાંભળે ભાઈ